નમસ્કાર શિક્ષક મિત્રો, આજે આપણે દીક્ષા એપ્લિકેશનમાં કોવિડ-19 રિસ્પોન્સિવ બિહેવિયર્સનો કોર્સ કેવી રીતે પૂર્ણ કરવો એના વિશે માહિતી મેળવીશું. જો તમારા મોબાઈલમાં દીક્ષા એપ્લિકેશન ન હોય તો પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી લેવી અને જો હોય તો એમાં લોગિન કરી લેવું. સૌપ્રથમ આપણે જે કોર્સની લિંક છે એ લિંકને ક્લિક કરીશું, એને ઓપન વિથ દીક્ષા એપ્લિકેશન આપીશું. ત્યારબાદ દીક્ષા એપ્લિકેશનમાં કોર્સ ખુલશે. એપ્લિકેશનની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે એપ્લિકેશનની અને કોર્સ. આમાં પછી કોર્સમાં જોડાઓ એના પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ સાઇન ઇન કરો. જો તમે નહીં કર્યું હોય તો સાઇન ઇન કરવું પડશે. સાઇન ઇન કરો ઉપર ક્લિક કરીશું. સાઇન ઇન પર ક્લિક કર્યા પછી તમારું જો ઈમેલ આઈડી અથવા મોબાઈલ નંબર નાખી અને તમારો પાસવર્ડ નાખી અને લોગિન થવાનું રહેશે. જો તમે પાસવર્ડ ભૂલી ગયા હોય તો ફોરગેટ પાસવર્ડ કરી તમે તમારો પાસવર્ડ મેળવી શકો છો. ત્યારબાદ લોગિન ઉપર ક્લિક કરો. લોગિન ઉપર ક્લિક કર્યા પછી તમને કોર્સમાં જોડાઈ જશો. મેં કોર્સ પૂરો કરેલો છે માટે મારામાં સફળતાપૂર્વક પૂર્ણ કર્યો છે એવું લખેલું છે. તો આ રીતે તમે ફરી શરૂ કરો અથવા તો ત્યાંથી તમે કોર્સ પૂર્ણ કરી શકો છો. હવે સર્ટિફિકેટ ડાઉનલોડ કરવા માટે સૌથી નીચે જમણી બાજુ નીચે પ્રોફાઇલમાં જવાનું. પ્રોફાઇલમાં ગયા પછી કન્ટેન્ટ પ્રેફરન્સ જો તમારે સુધારવું હોય તો સુધારી લેવાનું છે. એના પછી જો તમારો બોર્ડ ગુજરાત કે વિષયમાં ફેરફાર હોય તો કરી લેવાનું છે. અહીંયા મારું અધ્યયનમાં નીચે વધુમાં જશો એટલે તમારો કોર્સ પૂર્ણ કર્યાનું સર્ટિફિકેટ તમને મળી જશે. ત્યાં ક્લિક કરવાથી આ રીતનું ડાઉનલોડ કરો સર્ટિફિકેટ તમને PDF ફોર્મમાં ડાઉનલોડ થઈ જશે. આભાર.